હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું મહિત પ્રજાપતિ સોલ્યુશન ઓફ કેમિસ્ટ્રી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં એક દાખલો ગણ્યો હતો, બરાબર? આજે પણ આપણે એક છે દાખલો અહીંયા એક્ઝામ્પલ છે અને આપણે સોલ્વ કરીશું, જે સ્વાધ્યાયનો 4.17 છે, બરાબર છે? ઓકે, તો ક્વેશ્ચન આર્ધે દાખલો આપણે આર્ધે છે. તો કેન્દ્રીય વિસ્ફોટન દરમિયાન નિપજણમાંની એક 90 સ્ટ્રોન્સિયમ છે, જેનો અર્ધાયુષ્ય સમય 28.1 વર્ષ છે. તો તે જ સમયે તાજા જન્મેલા બાળકના હાડકામાં 1 માઇક્રોગ્રામ સ્ટ્રોન્સિયમ કેલ્શિયમને બદલે શોષાયેલ હોય, તો તે બાળકમાં જો કોઈ બીજી રીતે ચયાપચયની ક્રિયાથી સ્ટ્રોન્સિયમ 90 ગુમાવ્યું ન હોય, તો 10 વર્ષ પછી અને 60 વર્ષના અંતે આપણે એના શરીરમાં કેટલું સ્ટ્રોન્સિયમ રહ્યું હશે એ આપણે અહીંયા શોધવાનું છે. ઓકે, તો પહેલા તો આપણને અર્ધાયુષ્ય સમય આપ્યો છે, બરાબર છે? અર્ધાયુષ્ય સમય એટલે કે જેને આપણે t1 લખીએ છીએ, બરાબર? એ આપણા માટે અહીંયા કેટલો છે? 28.1 વર્ષ છે. ઓકે, જો હવે આપણે જાણીએ છીએ કે મોટા ભાગની કેન્દ્રીય જે વિસ્ફોટન પ્રક્રિયાઓ છે પ્રથમ ક્રમની છે. ઓકે, તો આપણે પહેલા કામ અહીંયા એવું કરીશું વિદ્યાર્થી મિત્રો કે આપણે જે આપણું સૂત્ર છે પ્રથમ ક્રમ માટે અર્ધાયુષ્ય શોધવાનું સૂત્ર છે, બરાબર? એ સૂત્ર મૂકીશું. t1 = 0.693 ભાગ્યા k. એટલે અહીંયા આપણે વેગ અચળાંકનું મૂલ્ય અહીંયા પહેલા શોધીશું, બરાબર છે? ઓકે, તો k બરાબર શું લખી શકાય? તો 0.693 બરાબર ભાગ્યા t1 બરાબર છે? તો 0.693 ભાગ્યા આપણે કેટલા કરીશું? 28.1 બરાબર છે? તો અહીંયા આપણે એનો ભાગાકાર કરીશું તો અહીંયા આવશે 0.02467 બરાબર છે? વર્ષ ઇનવર્સ, કારણ કે આપણો એકમ કયો છે? અહીંયા વર્ષ છે, બરાબર છે? તો આના પ્રથમ ક્રમ માટે આપણે એકમ જાણીએ છીએ, સેકન્ડ ઇનવર્સ, મિનિટ ઇનવર્સ, તો વર્ષ છે તો વર્ષ ઇનવર્સ, બરાબર? અને 2.46 × 10 ની -2 પણ તમે અહીંયા લખી શકો, બરાબર છે? ઓકે, ચલો. હવે ત્યાર પછી કે શોધ્યા પછી હવે આપણે 10 વર્ષના અંતે અને 60 વર્ષના અંતે વિદ્યાર્થી મિત્રો શું શોધવાનું છે? કેટલું સ્ટ્રોન્સિયમ બાકી રહ્યું છે એ શોધવાનું છે, બરાબર છે? તો આપણા માટે સૌપ્રથમ આપણે 10 વર્ષના અંતે શોધીશું. પહેલા કોના અંતે? 10 વર્ષના અંતે, બરાબર છે? હવે પહેલા તો વાત વિદ્યાર્થી મિત્રો કે એની અંદર શરૂઆતમાં કેટલું સ્ટ્રોન્સિયમ છે બાળકની અંદર? 1 માઇક્રોગ્રામ. તો એ આપણી શરૂઆતની સાંદ્રતા કહેવાય, બરાબર? આપણે 10 વર્ષ પછી કેટલી હશે તો એનો મતલબ આપણે શોધવાનું શું છે? RT. એનો મતલબ RT બરાબર અહીંયા આપણે શું ધારી લઈએ? x, બરાબર? તો સૂત્ર આપણી પાસે છે વેગ અચળાંક શોધવાનું k બરાબર 2.303 ભાગ્યા t બરાબર છે log r0 ભાગ્યા rt. આ જે સૂત્ર છે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંક શોધવાનું સૂત્ર હતું. આ સૂત્રની અંદર k આપણને ખબર છે, k શું છે? અહીંયા 0.02467 જે આપણે વેગ અચળાંકનું મૂલ્ય લાયા, બરાબર છે? 2.303. ઓકે, t કેટલા સમય માટે? 10 log r0 એટલે 1 અને rt આપણે શોધવાનું છે. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રોસેસ કરીએ. 0.02467 અહીંયા ઉપર જતા રહેશે 10 અને 2.303 ક્યાં આવશે? નીચે આવશે. સામે શું આવશે? log 1/x. ચલો આપણે આ સામે જે છે એનું સોલ્યુશન કરી દઈએ. અહીંયા 0.02467 બરાબર છે ગુણ્યા 10, ઓકે, અને ભાગાકારમાં 2.303. ઓકે, એટલે અહીંયા આન્સર આવશે 0.1070 બરાબર log 1/x. હવે એવું છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા log ને કાઢો તો સામે એન્ટી log લેવું પડે. ઓકે, તો 1/x બરાબર હવે એન્ટી log કોણ લેવું પડશે? આપણે 0.1070 નો એન્ટી log લેવું પડે, બરાબર છે? તો એન્ટી log આપણે એક લેક્ચર આપણે અલગથી બનાવશું, log અને એન્ટી log કેવી રીતે શોધી શકાય log ટેબલ ની મદદથી, બરાબર છે? કેલ્ક્યુલેટર ની મદદથી તમે જાણતા જ હશો, બરાબર? ઓકે, તો આપણે કેલ્ક્યુલેટર મદદથી અને બંને એનું આખી લેક્ચર જ અહીંયા બનાવીશું, બરાબર છે? ઓકે, તો 0.1070 છે, બરાબર? એનો એન્ટી log જો આપણે ટેબલમાં જોવો હોય તો જનરલી આના બે ભાગ પાડી દેવાના, 0.10 7 અને પછી 0. પહેલા બે અંક લેવાના, પછી 1 અને પછી જે છેલ્લો હોય, બરાબર? અને પછી તમારે log ટેબલ પાછળ બુકની અંદર પ્રતિ લઘુગુણક તરીકે છે, એમાં પહેલા 0.10 જોવાના, પહેલું ખાનું હશે, પછી આ બાજુમાં છે 1 થી 9 સુધી, બરાબર છે? એ જોવાનું. એની અંદર એમાં કયું ખાનું જોવાનું? 7મું, બરાબર છે? તો તમે દેખશો અહીંયા 1279 છે, 1279. ઓકે, તો અહીંયા આપણો જે એન્ટી log આવે છે એ કેટલો આવે છે? 1.279. બધા દશાંશ ચિહ્ન પછી 1 પોઈન્ટ પછીના છે, બરાબર છે? તો અહીંયા આપણે x શોધવાનું છે, તો x બરાબર શું થશે? આ ઉપર જશે, આ નીચે આવશે, તો 1 ભાગ્યા 1 પોઈન્ટ શું થશે? 279. આ x ઉપર ગયો, આ કિંમત ક્યાં આવી? નીચે, બરાબર છે? તો અહીંયા x બરાબર શું થશે?
0.78 માઇક્રોગ્રામ થશે. કેટલું થશે? 0.78 માઇક્રોગ્રામ. આનો મતલબ કે 10 વર્ષના અંતે બાળકની અંદર કેટલું સ્ટ્રોન્સિયમ વધ્યું હશે? 0.78 હશે. શરૂઆતમાં 1 હતું. બરાબર છે. પછી જો 60 વર્ષના અંતે કેટલું હશે? તો પછી આ સેમ પ્રોસેસ કરવાની, પણ આપણે જે ત્યાં અહીંયા ટાઈમ 10 લીધો, ત્યાં કેટલા લેવાના? 60. ચલો એની પણ પ્રોસેસ કરીએ. 60 વર્ષના અંતે કેટલું સ્ટ્રોન્સિયમ બાકી રહે? તો સૂત્ર એ જ k બરાબર 2.303 બરાબર t log r0 ભાગ્યા શું આવશે? rt. બરાબર છે. k એ 0.02468. ઓકે, ચલો t ને અહીંયા ઉપર લખી દઉં. ટાઈમ છે કેટલો છે? અહીંયા સમય આપણી પાસે 60 છે. અહીંયા 2.303 સામે શું આવશે? log 1/x. ત્યાં y પણ લખી શકો. બરાબર છે. ઓકે, તમે જે rt પણ એમને એમ રાખી શકો, કારણ કે 60 વર્ષના અંતે આપણે ઉપર લખ્યું છે. બરાબર. તો આની કેલ્ક્યુલેશન કરીએ. 2468 ગુણ્યા કેટલા કરીશું? 60. બરાબર. ભાગાકારમાં 2.303. તો અહીંયા આવશે 0.6424 આવશે. કેટલો આવશે? 0.6424. 0.6424 log 1/x. ઓકે, તો 1/x શોધવું હોય તો અહીંયા આપણે એનો શું લેશું? એન્ટીલોગ 0.6424. તો એન્ટીલોગ માં પહેલું 0.64 જોવાનું, પછી 2 અને ડિફરન્સ કેટલો છે? 4 નો. તો એની અંદર ત્યાં પ્લસ કરવાનું. બરાબર છે. તો 0.64 આપણે ખાનું જોઈશું તમારી આની અંદર બુકની અંદર. બરાબર છે. અને ત્યાર પછી બીજું ખાનું. બરાબર. બીજા ખાનામાં કેટલા છે? 44 87 સોરી 64 2 43 85 છે બીજા ખાનામાં. બરાબર છે. અને ચોથા ખાનામાં આપણી પાસે 4 છે, એટલે 43 89 થાય. કેટલા થશે? 43 89. બરાબર છે. તમે બુકમાં જોઈ લેજો. બરાબર છે. 1/x બરાબર કેટલા થશે? 4.43 ઓકે, એટલે 4.389. બરાબર છે. ઓકે, તો ચલો x શોધવો છે તો અહીંયા ફરીથી શું કરીશું? 1 ભાગ્યા શું કરીશું? 4.389. બરાબર છે. ભાગાકારમાં જતો રહેશે, x ઉપર જતો રહેશે. તો 1 ભાગ્યા 4.389 અહીંયા આપણે કરીશું. ઓકે, તો અહીંયા આન્સર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે 0.22 માઇક્રોગ્રામ અહીંયા આન્સર આવશે. આટલો સ્ટ્રોન્સિયમ છે. બરાબર છે. આ સ્ટ્રોન્સિયમ કેટલા? 10 વર્ષના અંતે, અને 60 વર્ષના અંતે કેટલું બાકી હશે? 90. એટલે મીન્સ 0.22 બાકી હશે સ્ટ્રોન્સિયમ. બરાબર છે. તો આ આપણો અહીંયા એક્ઝામ્પલ છે 4.17. ઇમ્પોર્ટન્ટ આપણે એક્ઝામ્પલ કહી શકીએ, બોર્ડમાં પૂછાયેલો છે વારંવાર. બરાબર છે. તો પહેલા આપણે k નું મૂલ્ય શોધ્યું. વેગ અચળાંક 10 વર્ષના અંતે આપણે rt શોધ્યું. બરાબર. એન્ટીલોગ માટે અલગથી આપણે વિડિયો બનાવીશું વિદ્યાર્થી મિત્રો. આમાં ખ્યાલ એન્ટીલોગ તમે પ્રયત્ન કરજો તો પ્રતિ લઘુ ગુણકમાં અહીંયા 0.10 નું ખાનું જોવાનું, પછી 7 નું ખાનું, અને જે હોય એક અંક આવે એના પછી દશાંશ ચિહ્ન આવે. ઓકે, એ જ પ્રમાણે અહીંયા પણ આપણે 0.64 પછી બીજું ખાનું અને 4, બીજું અને ચોથાનું બંનેનો પ્લસ કરી દેવાનો. બરાબર છે. એટલે અહીંયા 43 85 તમને દેખાશે. એની અંદર પેલા ચોથા ખાનામાં 4 હતા, એમે પ્લસ કરી. ઓકે, તો એન્ટીલોગ માટે પણ અલગથી વિડિયો આપણે બનાવીશું, લોગ અને એન્ટીલોગ કેવી રીતે શોધાય. બરાબર છે. ઓકે, તો અહીંયા આપણો એક એક્ઝામ્પલ છે એ આપણે પૂર્ણ કરીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો.